नमस्कार मित्रों, वेलकम टू माय यूट्यूब चैनल ग्रामर मास्टर जीके रावल। इंग्लिश ग्रामर ने लगता कोईपण प्रकारना विडियोने जोवा माटे मारी चेनलने सब्सक्राइब करो તેમજ સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી પ્રેસ કરશો જેથી કરીને મારા આવનારા નવા વિડિયોની નોટિફિકેશન આપ સુધી સૌપ્રથમ મળતી રહે। તો આવો મિત્રો આજના વિડિયોની શરૂઆત કરીએ। આજના વિડિયોનો ટોપિક છે શોઈંગ સપોઝિશન, જેનું ગુજરાતી થાય છે ધારણા। મિત્રો, જ્યારે કોઈ કન્ડિશન અનરિયલ હોય છે એ અનરિયલ કન્ડિશનને રિયલ કન્ડિશનમાં કન્વર્ટ કરવા માટે શોઈંગ સપોઝિશનનો ઉપયોગ થતો હોય છે। હું એમ કહું કે તુષાર ક્રિકેટ રમે છે જાણે કે તે સચિન ન હોય। ખરેખર તુષાર એ સચિન નથી, પરંતુ રમે છે કોના જેવું? સચિન જેવું। એટલે કે એને રમતો જોઈને આપણને સચિનનો આભાસ થતો હોય છે। ભાવિક પાઉંભાજી બનાવે છે જાણે કે કોઈ કુશળ રસોઈયો ન હોય। ખરેખર તે કુશળ રસોઈયો નથી, રસોઈ બનાવવું તેનું કામ નથી, પરંતુ એની પાઉંભાજી બનાવવાની આવડત એવી છે તે એક રસોઈયાને મળતી આવતી હોય છે। તો મિત્રો, અનરિયલ કન્ડિશનને રિયલ કન્ડિશનમાં કન્વર્ટ કરવા માટે આપણે શોઈંગ સપોઝિશનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેની અંદર આપણે સંયોજક એઝ ઇફ નો ઉપયોગ કરવાનો છે, જેનું ગુજરાતી થાય છે જાણો કે અથવા તો માનો કે। તેની વાક્ય રચના કંઈક આ પ્રમાણે છે: એઝ ઇફ પ્લસ સર્વનામ પ્લસ વર્ડ પ્લસ અધર વર્ડ્સ, એટલે કે અન્ય શબ્દ। તો આવો મિત્રો આપેલા વાક્યને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીએ। તુષાર ક્રિકેટ રમે છે જાણે કે તે સચિન ન હોય। તો હવે આપણે એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીશું। તુષાર પ્લેઝ ક્રિકેટ। હવે વાક્ય રચનાનો ઉપયોગ કરીશું। એઝ ઇફ પ્લસ સર્વનામ। હવે અહીંયા તુષાર ત્રીજો પુરુષ એકવચન છે, પુરુષ જાતિ, એટલે આપણે તેના માટે વાપરીશું હી। ત્યારબાદ ટુ બી નું રૂપ યુઝ કરીશું વર્ડ, એઝ ઇફ હી વર્ડ। અધર વર્ડ્સ ની અંદર તેની સરખામણી જેની સાથે કરવાની છે તે વ્યક્તિનું નામ સચિન, એઝ ઇફ હી વર્ડ સચિન। તો મિત્રો વાક્ય કંઈક આ રીતે બનશે: તુષાર પ્લેઝ ક્રિકેટ એઝ ઇફ હી વર્ડ સચિન। હવે અહીંયાનો કરતા પ્રથમ પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ એકવચન હોય કે બહુવચન હોય કોઈ ફરક પડતો નથી। અહીંયા ક્રિયાપદ તરીકે તમારે કમ્પલસરીલી વર્ડ જ યુઝ કરવાનું છે। બીજું વાક્ય જોઈએ: ભાવિક પાઉંભાજી બનાવે છે માનો કે કુશળ રસોઈયો હોય। આવો મિત્રો વાક્યને આપણે ઇંગ્લિશમાં કન્વર્ટ કરીએ। Bhavik prepares પાઉં ભાજી। વાક્ય રચનાનો ઉપયોગ કરીશું હવે એઝ ઇફ નો। એઝ ઇફ નું ગુજરાતી થશે જાણો કે અથવા તો માનો કે। એઝ ઇફ પ્લસ સર્વનામ। હવે અહીંયા ભાવિક યુઝ થયેલું છે, તેથી સર્વનામ તરીકે વાપરીશું હી, એઝ ઇફ હી વર્ડ કોના જેવી બનાવે છે? એક કુશળ રસોઈયા જેવી, એન એક્સપર્ટ કુક। તો મિત્રો આ વાક્ય રચના જો સ્પોકનમાં વાપરવામાં આવે તો કેટલું સરસ લાગે। તો આવો બીજા વાક્યનો આપણે અભ્યાસ કરીએ। માયા અંગ્રેજી બોલે છે જાણે કે અમેરિકન ન હોય। તો આવો મિત્રો વાક્યને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીએ। માયા બોલે છે એટલે લખીશું સ્પીક્સ ઇંગ્લિશ એઝ ઇફ જાણે કે શી વર્ડ એન અમેરિકન। આપણું વાક્ય તૈયાર છે મિત્રો। માયા સ્પીક્સ ઇંગ્લિશ એઝ ઇફ શી વર્ડ એન અમેરિકન। નેક્સ્ટ સેન્ટેન્સ જોઈશું। એકતા ગીત ગાય છે જાણે કે લતા મંગેશકર ન હોય। તો આવો મિત્રો વાક્યને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીએ। એકતા સિંગ્સ અ સોંગ। એકતા ગીત ગાય છે એઝ ઇફ જાણે કે
she were Lata Mangeshkar. Ekta sings a song as if she were Lata Mangeshkar. તો ફ્રેન્ડ્સ, જોયું ને આપણે કે જ્યારે કોઈ અનરિયલ કન્ડિશનને રિયલ કન્ડિશનમાં બતાવવાની હોય, કન્વર્ટ કરવાની હોય, ત્યારે તમે એઝ ઇફ નો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ એક્ઝામ્પલ્સ. સંદીપ ભાષણ આપે છે જાણે કે નેતા ન હોય. તો ચાલો મિત્રો એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીએ. સંદીપ gives a lecture as if. સંદીપ ત્રીજો પુરુષ એકવચન, પુરુષ જાતિ, તેથી આપણે એના માટે યુઝ કરીશું he, as if he were a leader. લીડર એટલે નેતા. સંદીપ gives a lecture as if he were a leader. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું. કિશોર બાઇક ચલાવે છે જાણે કે કોઈ રેસર હોય. કિશોર rides a bike. કિશોર બાઇક ચલાવે છે જાણે કે માટે યુઝ કરીશું as if he were a રેસર. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોની અંદર મેં તમને શીખવાડ્યું શોઈંગ સપોઝિશનનો ઉપયોગ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો. આવનારા નવા વિડીયોની સાથે આપણે ફરી એક વખત મળીશું. જય હિન્દ, જય ભારત.